નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હવે ગયા લેક્ચરની અંદર આપણે ત્રીજું ચેપ્ટર જે છે સ્ટાર્ટ કરેલું પ્રવાહ વિદ્યુત જે છે અને એમાં એક બેઝિક આપણે શરૂઆત કરી હતી વિદ્યુત પ્રવાહને સમજવાની કે વિદ્યુત પ્રવાહ જે છે એ કોને કહેવાય. તો એકમ સમયમાં આડછેદને લંબ જે વિદ્યુત ભારનો જથ્થો પસાર થતો હોય એને શું કહેવાય? વિદ્યુત પ્રવાહ કહેવાય. અને વિદ્યુત પ્રવાહનો એમકેએસ એકમ શું છે? તો કે એમ્પિયર છે. એટલી ચર્ચા આપણે ગયા લેક્ચરમાં કરી. હવે આના પછી તમને ટેક્સ્ટ બુકમાં ઓહમનો નિયમ આપેલો છે, પણ ઓહમનો નિયમ શરૂઆત કરતા પહેલા આપણે એક વચ્ચે નાની વ્યાખ્યા સમજી લઈએ. પ્રવાહ ઘનતા, જેને કેપિટલ જે વડે પણ તમે દર્શાવી શકો અને સ્મોલ જે વડે પણ દર્શાવી શકો. જૂના કોર્સમાં કેપિટલ જે વડે દર્શાવવામાં આવતું અને નવા કોર્સમાં સ્મોલ જે વડે દર્શાવે. તો પ્રવાહ ઘનતા જે છે એ કોને કહેવાય? એકમ ક્ષેત્રફળ દીઠ પ્રવાહને પ્રવાહ ઘનતા કહેવાય. જે એટલે કે જે બરાબર થાય I/A. વિદ્યુત પ્રવાહને ક્ષેત્રફળ વડે શું કરવાનું છે? ભાંગવાનું. એકમ આડછેદ દીઠ પસાર થતા પ્રવાહને શું કહેવાય? પ્રવાહ ઘનતા. હવે પ્રવાહ ઘનતા વ્યાખ્યાયિત કરવાની જરૂર શું કામ છે? તો પહેલું ચેપ્ટર જો મિત્રો તમે યાદ કરો તો પહેલા ચેપ્ટરમાં આપણે વિદ્યુત ભારના સતત વિતરણનો રેખીય વિતરણ છે, પૃષ્ઠ વિતરણ છે, કદ વિતરણ આપણે ભણ્યા. લેમ્બડા બરાબર Q/L, સિગ્મા બરાબર Q/A, એકમ લંબાઈ દીઠ વિદ્યુત ભાર, એકમ ક્ષેત્રફળ દીઠ વિદ્યુત ભાર. તો એ વિદ્યુત ભાર વ્યાખ્યાયિત કરવાની જરૂર શું કામ પડતી? તો કે એકમ ક્ષેત્રફળ દીઠ વિદ્યુત ભાર જો આપણી પાસે હોય તો એના પરથી કોઈ વાહકના બીજા ક્ષેત્રફળનો આપણે વિદ્યુત ભાર જોતો હોય તો ક્ષેત્રફળ વડે ગુણી અને આપણે એનો વિદ્યુત ભાર મેળવી શકતા. એવા એમસીક્યુ ના દાખલા આપણે પહેલા ચેપ્ટરમાં જોયેલા. તો પ્રવાહ ઘનતાનો પણ એવો જ ઉપયોગ છે. ધારો કે કોઈ વાહક જે છે એના આડછેદના ક્ષેત્રફળ બધી જગ્યાએ સમાન નથી. જેમ કે આપણે જે આકૃતિ શીખ્યા હતા અગાઉ, આમાં કોઈ પણ જગ્યાએ તમે આડછેદ લેશો, ક્ષેત્રફળ એનું કેવું આવશે? સમાન આવશે. બરાબર? એટલે આમાં ખાસ પ્રવાહ ઘનતા વ્યાખ્યાયિત કરવાની જરૂર નથી. પણ એવો વાહક હોય કે જેમાં એના છેડે કે કોઈ પણ જગ્યાએ ક્ષેત્રફળ જે છે અલગ હોય, આડછેદનું ક્ષેત્રફળ એક સમાન ન હોય, તો ત્યારે પ્રવાહને વ્યાખ્યાયિત કરવા માટે આપણે પ્રવાહ ઘનતાની જરૂર પડે. એટલે કે પહેલા આપણે શું કરવું પડે? એકમ ક્ષેત્રફળ દીઠ પ્રવાહ મેળવવો પડે. એટલે કે હું જે મેળવી, બરાબર, જે મળી જાય એકમ ક્ષેત્રફળ દીઠ પ્રવાહનું મૂલ્ય મને મળી જાય, પછી જે ક્ષેત્રફળનો મારે પ્રવાહ જોતો છે એ ક્ષેત્રફળ વડે શું કરવાનું? એ ગુણવાનું. આ એક સિમ્પલ સમજણ છે. બરાબર? એટલા માટે આપણે પ્રવાહ ઘનતા જે છે વ્યાખ્યાયિત કરીએ છીએ. તો ટૂંકમાં એકમ ક્ષેત્રફળ દીઠ પ્રવાહને શું કહેવાય? પ્રવાહ ઘનતા. એનો એકમ જે છે શું થશે? એમ્પિયર પ્રતિ મીટર સ્ક્વેર થશે. આનું પારિમાણિક સૂત્ર તમે બનાવશો તો n0L-2T0A1. બરાબર? હવે આના પરથી જો I ને સૂત્રનો કરતા બનાવો તો I બરાબર તમે શું લખી શકો? J * A. મેં હમણાં જ વાત કરી ને કે એકવાર તમે જે મેળવી લ્યો છો ત્યારબાદ તમારે જે ક્ષેત્રફળનો પ્રવાહ જોતો છે, જે આડછેદનો પ્રવાહ જોતો છે, એ આડછેદના ક્ષેત્રફળ વડે ગુણી નાખો j ને, તો એ આડછેદમાંથી પસાર થતો પ્રવાહ મળી જાય. એટલે જ આપણે જે વ્યાખ્યાયિત કર્યું છે. હવે જુઓ, ધારો કે આપણે કોઈ વાહકના સૂક્ષ્મ ખંડ માટે વ્યાખ્યાયિત કરીએ છીએ. આવી રીતે આપણે કરીએ છીએ ફિઝિક્સમાં સૂક્ષ્મ ખંડ માટે. તો સૂક્ષ્મ ખંડ માટે વ્યાખ્યાયિત કરતા હોઈએ તો એમાંથી પસાર થતો પ્રવાહ આપણે સૂક્ષ્મ ગણી શકીએ. તો સૂત્ર આપણે di બરાબર j * d એવી રીતે લખી શકીએ. સૂક્ષ્મ પ્રવાહ અને સૂક્ષ્મ ક્ષેત્ર. હવે di ઉપરથી જો I જોતું હોય તો બંને બાજુ આપણે શું કરવું પડે? સંકલન. એટલે I બરાબર શું લખીએ? તો સંકલન j dA. એટલે પ્રવાહનું સૂત્ર આપણે આવી રીતે પણ વ્યાખ્યાયિત કરી શકીએ. આ ખાસ ધ્યાન રાખજો મિત્રો, નવા કોર્સમાં પ્રવાહ ઘનતા વિશે ડિટેલમાં બહુ આપેલું નથી, પણ MCQ માં આ બધા સૂત્રનો એનો ઉપયોગ આવશે. એટલે આવી રીતે થોડુંક તમને ડિટેલમાં ભણાવું છું. આજે થિયરી છે પ્રવાહ ઘનતાની, તમને 2 માર્કમાં કેવી રીતે ખાસ અલગથી પૂછાઈ શકે એવું કંઈ છે નહીં, પણ એમાંથી MCQ પૂછાઈ શકે અથવા એના સૂત્રનો MCQ માં ઉપયોગ આવશે. એટલે જે સૂત્રને વ્યવસ્થિત સમજાવવું જોઈએ, ખાસ ધ્યાન રાખજો કે કઈ રીતે લખી શકાય એને. હવે જો જ્યારે આપણે વાહકનો આડછેદ જે આવી રીતે સીધો લઈએ છીએ આમ,
તો એનો ક્ષેત્રફળ સદિશ જે છે એને લંબ બહારની તરફ આવી રીતે આવશે એટલે કે વાહકની અક્ષ જે છે એની સાથે ક્ષેત્રફળ સદિશનો ખૂણો 0 છે ઈ લંબ છે આડછેદને તમે જુઓ એટલે ત્યારે સૂત્ર આપણે આવી રીતે લખી શકીએ જે આપણે અગાઉ ચર્ચા કરી એ રીતે અત્યાર સુધી આ વાત હતી પણ જો આપણે આડછેદ આવી રીતે લઈએ ક્રોસમાં બરાબર તો સમજો તમે એનો ક્ષેત્રફળ સદિશ લંબ અને બહાર તરફ આવી રીતે આવશે એટલે નીચેની તરફ થશે એનો ક્ષેત્રફળ સદિશ તો આ કન્ડિશનમાં તમે જુઓ આ જે વાહકની અક્ષ છે અને ક્ષેત્રફળ સદિશ છે એની વચ્ચેનો ખૂણો કંઈક બનશે જેને આપણે થીટા કહીએ તો એના ક્ષેત્રફળ સદિશના બે ઘટકો a cos θ અને a sin θ એમ થશે પણ જુઓ આપણે લંબ દિશા લઈએ છીએ એટલે ઘટક કયો લેવાનો જે લંબ હોય તો અહીંયા લંબ ઘટક કયો થશે જુઓ a cos θ થશે ને એટલે આવી સ્થિતિમાં તમારે a ની બદલે એનો કયો ઘટક લેવાનો છે a cos θ એટલે જો આવી કોઈ સ્થિતિ તમને આપેલી હોય તો પ્રવાહ ઘનતાનું સૂત્ર જે બરાબર શું થશે I ના છેદમાં a cos θ થશે ક્ષેત્રફળનો સદિશ ઘટક જે છે a cos θ આવશે એવી જ રીતે જો તમે પ્રવાહ લખો છો તો I બરાબર સંકલન j dA cos θ અથવા હવે લખી શકાય પ્રવાહ I બરાબર j a cos θ તો આવી રીતે સૂત્રનો ઉપયોગ કરવાનો છે જ્યારે ક્ષેત્રફળ સદિશનો વાહકની અક્ષ સાથે થીટા જેટલો ખૂણો હોય ત્યાં ફરી એકવાર કહું છું મિત્રો પ્રવાહ ઘનતા જે છે બે માર્કમાં પૂછાયેલી કોઈ થિયરી છે નહીં પણ એને શું કહેવાય ખાસ ધ્યાન રાખજો MCQ અને આગળ થિયરીમાં એનો ઉપયોગ ઘણીવાર આવશે હવે આગળ વધીએ આપણે ચેપ્ટરમાં તો ઓહમનો નિયમ છે ધોરણ 10 માં તમે ઓહમનો નિયમ આમ તો ભણી જ ગયા છીએ છતાં આપણે અહીંયા આ ચેપ્ટરમાં પણ ભણવાનો છે બે માર્કમાં તમને ઓહમનો નિયમ જે છે પૂછી શકે બે પ્રશ્નો છે આ થિયરીમાં એક ઓહમનો નિયમ છે અને બીજી વસ્તુ છે ઓહમના નિયમની મર્યાદા તો સૌપ્રથમ આપણે ઓહમનો નિયમ સમજીએ તો ઓહમના નિયમ મુજબ નિશ્ચિત ભૌતિક પરિસ્થિતિમાં વાહકમાંથી પસાર થતો વિદ્યુત પ્રવાહ જે છે એ વાહકના બે છેડા વચ્ચે રહેલા વિદ્યુત સ્થિતિમાનના તફાવતના સમપ્રમાણમાં એટલે કે વાહકનું વિદ્યુત સ્થિતિમાન આપણે V કહીએ વાહકમાંથી પસાર થતો પ્રવાહ I કહીએ તો બંને એકબીજાના સમપ્રમાણમાં હોય છે V સમપ્રમાણમાં I સીધી વાત છે દાખલા તરીકે તમે કોઈ ઘડિયાળ હોય એની બેટરી તમે લ્યો તો કદાચ એને અડો તો શોક ન લાગે એટલો જીભે અડાડો તો માઇનર સેજ તમાટી જેવું થાય એનાથી કદાચ મોટી બેટરી થોડીક લઈએ તો થોડો વધારે તમાટી થાય એનાથી આપણને શોક નથી લાગતો કે કોઈ નુકસાન નથી થતું કેમ કે નાની બેટરીનું વિદ્યુત સ્થિતિમાન ઓછું હોય એટલે એમાંથી પસાર થતો પ્રવાહ પણ કેવો હોય ઓછો પણ જો આપણે મોટી બેટરી લઈએ તો એના વોલ્ટેજ એનું વિદ્યુત સ્થિતિમાન કેવું હોય વધારે જેમ કે કારની બેટરી છે ટ્રકની બેટરી છે તો એને આપણે જીભે નથી અડાડી શકતા કેમ કે જેમ વોલ્ટેજ વધારે હોય એમ એમાંથી પસાર થતો પ્રવાહ કેવો હોય છે વધારે હોય બરાબર એટલે આપણે લખ્યું છે કે V સમપ્રમાણમાં I એટલે કે બેટરીના વોલ્ટેજ જેમ વધે એમ એનો પ્રવાહ જે છે કેવો હોય વધારે હોય ઓછો હોય વોલ્ટેજ તો પ્રવાહ જે છે કેવો હોય ઓછો હોય એટલે V સમપ્રમાણમાં આપણે શું લખીએ કે I નિશ્ચિત ભૌતિક પરિસ્થિતિ હું બોલ્યો છું એટલે કે તાપમાન અને દબાણ જે છે કેવા હોવા જોઈએ અચળ કેમ કે તાપમાન બદલાય તો પણ આ સંબંધ બદલાઈ શકે તો V સમપ્રમાણમાં I હોય સમપ્રમાણતાની નિશાની આપણે દૂર કરીએ કે અચળાંક મૂકાય જેને કહેવાય R જ્યાં R જે છે એને આપણે શું કહીએ છીએ અવરોધ એટલે આપણે એવું કહી શકીએ કે V upon I જે છે એનો ગુણોત્તર હંમેશા કેવો હોય છે અચળ હોય અને એ અચળ જે છે એને શું કહેવાય R અને R નો અર્થ થાય અવરોધ તો અવરોધ વિશે તમે ધોરણ 10 માં ભણી જ ગયા છો અવરોધ જે છે શું કરે છે વાહકની ઊર્જાનો વ્યય કરે છે હવે જો મિત્રો અવરોધ વાહકમાં ઉત્પન્ન ક્યાંથી થાય છે અવરોધ આવે છે કઈ રીતે વાહકમાં તો આપણે જ્યારે વિદ્યુત પ્રવાહના વહનની વાત કરી ત્યારે મેં સમજાવ્યું કે બેટરીમાંથી જે ઇલેક્ટ્રોન નીકળે છે એ વાહકના ઇલેક્ટ્રોન સાથે અથડામણ અનુભવે છે
તો જ્યારે ઇલેક્ટ્રોન બીજા ઇલેક્ટ્રોન સાથે અથડાય છે તો અથડામણ દરમિયાન એ પોતાની ઊર્જા ગુમાવે છે, બરાબર. ફરી પાછો એ ઊર્જા મેળવે, ફરી આગળ ગતિ કરે અને ફરી પાછો અથડામણ અનુભવે. એટલે આવી રીતે વાહકના એક છેડેથી બીજા છેડા સુધી ઇલેક્ટ્રોન અથડામણ અનુભવતો આગળ વધે છે. તો દરેક અથડામણ વખતે પોતાની ઊર્જા ગુમાવે છે, ઊર્જાનો શું થાય છે? વ્યય થાય છે. એટલે કહેવાનો અર્થ એવો છે કે વાહકમાં આ ઇલેક્ટ્રોનની આંતરિક અથડામણનો જે ગુણધર્મ છે એના લીધે અવરોધ જે છે ઉદ્ભવે છે અને એના લીધે ઊર્જાનો કે વિદ્યુત પ્રવાહનો વ્યય થાય છે. કેમ કે ઇલેક્ટ્રોન સીધા જઈ શકતા નથી, હંમેશા બીજા ઇલેક્ટ્રોન સાથે અથડાતા જ આગળ વધે છે અને દરેક અથડામણ વખતેની ઊર્જા વ્યય થતી જાય છે. એટલે જ આપણે કહીએ છીએ કે અવરોધ જે છે ઊર્જાનો વ્યય કરે છે અથવા તો પ્રવાહનો શું કરે છે? વ્યય કરે છે. એના હિસાબે પ્રવાહ ઘટી જાય છે. તો R બરાબર આપણે સૂત્ર શું લખીએ કે V/R. આ અવરોધની વાત છે. અવરોધ જે છે મિત્રો દ્રવ્યની જાત પર આધાર રાખે છે, એટલે કે જુદા જુદા દ્રવ્યો માટે અવરોધ જુદો હોઈ શકે. એલ્યુમિનિયમ માટે જુદો હોય, કોપર માટે જુદો હોય, લાકડાનો અવરોધ જુદો હોય. ધાતુ પદાર્થમાં અવરોધ ઓછી માત્રામાં પણ એમાં અવરોધ તો હોય જ, એટલે દરેક દ્રવ્ય જુદું હોય એમ એનો અવરોધનું મૂલ્ય જુદું હોય. બીજી વસ્તુ, અવરોધનું મૂલ્ય તાપમાન પર પણ આધારિત છે, એટલે કે તાપમાન બદલાય તો પણ અવરોધનું મૂલ્ય જે છે બદલાઈ શકે છે. અને ત્રીજી વસ્તુ, અવરોધ જે છે એ પદાર્થના પરિમાણ પર પણ આધાર રાખે છે. આની ચર્ચા આપણે આગળ કરીશું, પણ આ ખાસ ધ્યાન રાખજો, અવરોધનું મૂલ્ય પદાર્થના પરિમાણ પર આધારિત છે. જો આપણે અવરોધનો એકમની વાત કરવી હોય તો એને સૂત્ર ઉપરથી અવરોધનો એકમ જે છે આપણે બનાવી શકીએ. R બરાબર સૂત્ર V/I છે. તો V નો એકમ જે છે શું થાય? વોલ્ટ. અને નીચે પ્રવાહનો એકમ શું થાય? એમ્પિયર. એટલે અવરોધનો એક એકમ આપણે લખી શકીએ વોલ્ટ પ્રતિ એમ્પિયર, અથવા વોલ્ટને શું કહેવાય? જૂલ પ્રતિ કુલમ પણ કહેવાય. તો એનો એકમ જૂલના છેદમાં કુલમ ઇન્ટુ એમ્પિયર પણ આપણે લખી શકીએ છીએ. જ્યોર્જ સાયમન ઓમ નામનો વૈજ્ઞાનિક હતો, એની યાદમાં એના એકમને ઓમ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ ઓમની સંજ્ઞા છે. એટલે અવરોધનો એમકેએસ એકમ જે છે ઈ ઓહમ છે, બરાબર. ઓમની સંજ્ઞા પણ મેં દર્શાવેલી છે. એટલે આવી રીતે અલગ રીતે આપણે એનો એકમ જે છે લખી શકીએ. એનું પારિમાણિક સૂત્ર આપણે જો બનાવવું હોય તો આની ઉપરથી બનાવવું સરળ પડે. જૂલ એટલે ઊર્જાનો એકમ થયો અને ઊર્જાનું પારિમાણિક સૂત્ર થાય M1N2T-2. નીચે કુલમ એટલે વિદ્યુતભાર A1T1 અને A એટલે એમ્પિયર માટે A1. તો સાદુરૂપ આપીએ એટલે અવરોધનું પારિમાણિક સૂત્ર M1N2T-3 A-2 મળશે, બરાબર. આ એકમ અને પારિમાણિક સૂત્ર મિત્ર એટલે ધરાવતો જાઉં છું કે ગુજરાત બોર્ડમાં એમસીક્યુ જે પૂછાય છે એમાં અને ગુજકેટમાં ઘણીવાર એકમ અને પારિમાણિક સૂત્ર પૂછાતા જ હોય છે. એટલે જે કાંઈ તમે નવી રાશિ શીખો છો એના એકમો અને પારિમાણિક સૂત્રો આવડવા જરૂરી છે. હવે જુઓ, ઓહમના નિયમ માટે V અને I નો જો આલેખ દોરવામાં આવે વિદ્યુત સ્થિતિમાન અને પ્રવાહનો, તો એ આલેખ જે છે કેવો મળે છે? સુરેખ. આવી રીતે સીધી રેખા મળે છે. તો જે પદાર્થો ઓહમના નિયમનું પાલન કરતા હોય એવા પદાર્થોને ઓહમિક પદાર્થો કહેવાય, અને જો પદાર્થો ઓહમના નિયમનું પાલન ન કરતા હોય તો એને નોન ઓહમિક પદાર્થો કહેવાય. એટલે બે માર્કમાં જો તમને ઓહમનો નિયમ પૂછે તો જસ્ટ તમારે આ આલેખ સુધી એટલું જ દર્શાવવાનું હોય છે. નવા કોર્સમાં અવરોધ અને એના પરિમાણનો સંબંધ આપેલો છે, સાથે પ્રવાહ ઘનતા સાથેનો એનો સંબંધ વાહકતાને એ પણ સમજાવેલું છે ઓહમના નિયમમાં જ આગળ. પણ આપણે આ પ્રશ્નો અલગ કરીને સમજશું. ઓહમના નિયમમાં બે પ્રશ્નો તમને પૂછાઈ શકે. એક સિમ્પલ પહેલો પ્રશ્ન એકદમ 2 માર્કમાં નાનો પૂછવો હોય તો કે ભાઈ ઓહમનો નિયમ જે છે એ લખો અને સમજાવો. તો ઓહમનો નિયમ લખો અને સમજાવવામાં કે તો આ આલેખ સુધી જ તમારે કરવાનું છે, એનાથી આગળ કોઈ વસ્તુ સમજાવવાની જરૂર છે નહીં. પણ આમાં બીજો પ્રશ્ન એવી રીતે પૂછી શકે કે ઓહમના નિયમનું સદિશ સ્વરૂપ સમજાવો. તો એની ચર્ચા મિત્રો આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરશું, બરાબર. પણ મેં કીધું એમ ખાસ કયો પ્રશ્ન છે અને એમાં કયો જવાબ લખવો એ અલગ મગજમાં સેટ કરીને રાખજો.
તો જ વ્યવસ્થિત તમે લખી શકશો ટેસ્ટમાં કે પરીક્ષામાં. બરાબર? એટલે ઓહ્મના નિયમના સદિશ સ્વરૂપની ચર્ચા જે છે આપણે નેક્સ્ટ લેક્ચરમાં કરશું. આ લેક્ચરમાં મેં ફક્ત એક તમને પ્રવાહ ઘનતાની વ્યાખ્યા સમજાવી અને એક ઓહ્મનો નિયમ સમજાવ્યો. થેન્ક યુ.